જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું જ્ઞાનકુંજ એકેડમીમાં. કેમ છો બધા? મજામાં? આજે આપણે જોવા જઈ રહ્યા છીએ આ ગણિતનો ત્રીજો વર્ગ. આપણે કયું ગણિત ભણી રહ્યા છીએ? ભૌતિક વિજ્ઞાન ભણતા પહેલાંનું બેઝિક ગણિત. તો બેઝિક ગણિતની અંદર આપણે વાત કરવાના છીએ આજે ત્રિકોણમિતીય વિધેયોનું. આગળના બે વર્ગની અંદર આપણે વાત કરીએ છીએ અંશ અને રેડિયન વચ્ચેના સંબંધો, અને એમાં છેલ્લો વર્ગ આપણે લીધો હતો એકમ વર્તુળ વિશે. એકમ વર્તુળ વિશે તમને બેઝિક નોલેજ થઈ ગયું હશે, અને જો ન જોયા હોય વિડીયો, ન વર્ગ ભર્યો હોય તો તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી જોઈ શકો છો. એકમ વર્તુળની બેઝિક વાત ફરીથી કરી દઉં કે તમે આ વર્તુળની અંદર વિષમ ઘડી દિશામાં ઉગમ બિંદુને તમે કેન્દ્ર લઈ અને વિષમ ઘડી દિશામાં પરિભ્રમણ કરો તો શું થાય? તો કે 0 અંશથી 90 અંશ, 90 અંશથી 180 અંશ, 180 અંશથી 270 અંશ અને છેલ્લે 360 અંશ. આટલું તમે એક પરિભ્રમણ કરો ત્યારે 360 અંશ જેટલું તમે પરિભ્રમણ કર્યું એમ કહેવાય. રેડિયનની અંદર આપણે દેખાડવું હોય તો શું થાય? તો કે પહેલાં 0 રેડિયન, ત્યાર પછી 90 અંશે π/2 રેડિયન. આગળનો વર્ગ ન જોયો તો જોઈ લેજો, ફરીથી કહું છું. π/2 રેડિયન, પાઈ રેડિયન, 3π/2 રેડિયન અને લાસ્ટમાં 2π રેડિયન. મતલબ કે 360 અંશ જેટલું તમે પરિભ્રમણ કરો ત્યારે 2π રેડિયન જેટલું પરિભ્રમણ થયું એમ કહેવાય. હવે આજે વાત કરવાની છે ત્રિકોણમિતીય વિધેયોની. તો ત્રિકોણમિતીય વિધેયો એટલે બીજું કાંઈ નહીં, ધોરણ 10માં ગણિતમાં ચેપ્ટર નંબર 8 અને ચેપ્ટર નંબર 9 ગણિતની અંદર હતું એ જ છે. ત્રિકોણમિતીય ગુણોત્તર શબ્દ અહીંયા વાપરતા હતા. 6 હતા: સાઇન થીટા, કોસ થીટા, ટેન થીટા, કોસેક થીટા, સેક થીટા, કોટ થીટા. તો આ જે ત્રિકોણમિતીય ગુણોત્તર હતા એને આપણે શું કહીએ છીએ? હવે ત્રિકોણમિતીય વિધેયો. અને આ ત્રિકોણમિતીય વિધેયોનું આ એકમ વર્તુળની અંદર કયા ચરણની અંદર મૂલ્ય પ્લસ છે કે માઇનસ છે એટલું જ બસ આજના વર્ગની અંદર આપણે જોવાનું છે. હવે એના માટે ઓલ એસટીસી રૂલ તમને કામ આવશે. ઓલ એસટીસી રૂલ શું છે એની આપણે પહેલા વાત કરીએ. તો ઓલ એટલે કે બધા, ઓલ એટલે બધા, જેને આપણે કેમાં રાખીએ છીએ? પહેલા ચરણની અંદર. પહેલા ચરણની અંદર બધા જ ત્રિકોણમિતીય વિધેયો, બધા કહેતા કે 6 ત્રિકોણમિતીય વિધેયો કેવા હશે? પ્લસ હશે. ત્યાર પછી આપણે આવીએ બીજા ચરણની અંદર. તો બીજા ચરણની અંદર સાઇન અને એનો વ્યસ્ત, સાઇનનો વ્યસ્ત શું છે? કોસેક. તો સાઇન અને એનો વ્યસ્ત કોસેક એ બે પ્લસ છે, બાકીના 4 છે એ માઇનસ છે. ત્યાર પછી ત્રીજા ચરણની અંદર આવીએ. તો ત્રીજા ચરણની અંદર ટી, ઓલ એસ ટી, ટી માની યાની કે ટેન. તો ટેન થીટા એનો વ્યસ્ત કોણ છે? કોટ. તો ટેન અને કોટ છે એ ત્રીજા ચરણની અંદર પ્લસ છે, બાકી કેવા છે? માઇનસ છે. ત્યાર પછી સી કહેતા કે કોસ. કોસનો વ્યસ્ત શું થાય? સેક. તો કોસ અને સેક છે ચોથા ચરણની અંદર પ્લસ છે, બાકી માઇનસ છે. હવે તમને એમ થાય કે સર હું તમે માઇનસ પ્લસ કરો છો, કાંઈક ઉદાહરણ આપો તો સમજાય. તો એ સમજાવવા માટે હું તમને ઓલ એસટીસી રૂલ મુજબ આટલા બધા જે ત્રિકોણમિતીય વિધેયો આપ્યા છે એનું મૂલ્ય સમજાવું. સમઘડી અને વિષમઘડી તમને યાદ હશે. સમઘડી હાલો તો માઇનસ લેવાનું, વિષમઘડી હાલો તો પ્લસ લેવાનું. તો જો તમે સાઇન 90 અંશ, આને તમે બીજું શું કહી શકો? સાઇન 90 જગ્યાએ π/2 પણ તમે લઈ શકો, માઇનસ થીટા. આ રેડિયનની અંદર છે, આ અંશની અંદર છે. તો સાઇન 90 અંશ માઇનસ થીટા. 90 અંશ, તો આ 90 અંશ માઇનસ થીટા એટલે કે સમઘડી દિશામાં લો તો માઇનસમાં તમે આવ્યા. તો કયું ચરણ થયું? પહેલું. પહેલા ચરણમાં બધા કેવા છે? પ્લસ છે. પણ તમે ધોરણ 10ની અંદર આ સૂત્ર જોઈ ગયેલા છે. સાઇન, કોસ, ટેન, સેક, કોસેક ને કોટ બધાના જોઈ ગયેલા. સાઇન 90 માઇનસ થીટા એટલે કોસ થીટા, કોસ 90 માઇનસ થીટા એટલે સાઇન થીટા, ટેન 90 માઇનસ થીટા એટલે કોટ થીટા, કોટ 90 માઇનસ થીટા એટલે ટેન થીટા. યાદ કરો, યાદ કરો. ત્યાર પછી કોસ 90 માઇનસ કોસેક 90 માઇનસ થીટા એટલે સેક થીટા, અને સેક 90 માઇનસ થીટા એટલે કોસેક થીટા.
આ જોઈ ગયેલા છો તમે, તો એનો જ અહીંયા ઉપયોગ છે. હવે આપણે ક્યાં વિધેય બદલે કહેતા કે સાઇનનું કોસ થઈ જાય, કોસનું સાઇન થઈ જાય, ટેનનું કોટ થઈ જાય, કોટનું ટેન થઈ જાય, સેકનું કોસેક થઈ જાય, કોસેકનું સેક થઈ જાય. બરાબર? તો કાંઈ યાદ નહીં રાખવાનું. વાય અક્ષ ઉપર 2 બિંદુ છે, એક 90 અંશ ને એક છે 270 અંશ. તો 90 અને 270 અંશે વિધેય બદલે. 90 અને 270 અંશે વિધેય બદલે. રેડિયનમાં કેવું હોય તો શું કહી શકો? π/2 અને 3π/2 રેડિયને શું થાય? વિધેય બદલે. સમજણ? તો આપણી પાસે અહીંયા સાઇન π/2 માઇનસ થીટા છે, અથવા તો 90 અંશ માઇનસ થીટા છે, તો વિધેય બદલશે. સાઇનનું શું થઈ જશે? કોસ થીટા. પહેલા ચરણમાં બધા કેવા છે? પ્લસ, એટલે મેં આને લખ્યા છે પ્લસ. આગળ પ્લસ લખવું હોય તો પણ તમે લખી શકો. ચાલો, હવે હું બધામાં π/2 લગાડતો નથી, સીધું સૂત્ર જ લખ્યું. કોસ 90 માઇનસ થીટા. 90 માઇનસ થીટા એટલે કે પહેલા ચરણમાં 90 માઇનસ થીટા. માઇનસ એટલે સમઘડી દિશા, માઇનસ થીટા. તો સમઘડી દિશાની અંદર શું થઈ જશે? સાઇન થીટા. પહેલા ચરણમાં છે એટલે પ્લસ. ત્યાર પછી ટેન 90 માઇનસ થીટા. 90 માઇનસ થીટા સમઘડી. ટેનનું શું થઈ જશે? કોટ. સર કોટ તમે લ્યો છો, પણ કેમ કોટ લ્યો છો? 90 અંશ છે એટલે વિધેય બદલે છે, બીજું કાંઈ છે નહીં. ચાલો, હવે બીજી વાત. સાઇન 180 અંશ માઇનસ થીટા. સાઇન 180 માઇનસ, 180 માઇનસ એટલે આમ સમઘડી માલવાનું. તો સમઘડી માલતા બીજા ચરણની અંદર આવો. બીજા ચરણની અંદર કોણ કોણ પ્લસ છે? સાઇન અને કોસેક. તો અહીંયા સાઇન છે એટલે પ્લસ જ આવશે. 180 વિધેય બદલે નહીં, તો શું જવાબ આવશે? પ્લસ સાઇન થીટા. સાઇનનો સાઇન જ રહે. 180 વિધેય બદલે નહીં, પાયા વિધેય બદલે નહીં. ત્યાર પછી કોસ 180 છે, વિધેય બદલશે નહીં, કોસ જ આવશે. થીટા જ આવશે. પણ કોસ થીટા છે એ બીજા ચરણની અંદર જુઓ તો કેવું છે? માઇનસ છે. સાઇન અને કોસેક જ પ્લસ છે, તો અહીંયા શું થઈ જશે? માઇનસ કોસ થીટા. અહીંયાથી આપણી શરૂઆત થાય છે. ક્યારે માઇનસ લેવાના છે? બીજા ચરણમાં હોય ત્યારે માઇનસ લેવાના છે કોસ. ટેન 180 અંશ માઇનસ થીટા. તો શું થઈ જશે? ટેન થીટા તો મૂકી દીધા છે. 180 માઇનસ થીટા છે એટલે કે બીજું ચરણ. બીજા ચરણની અંદર સાઇન અને કોસેક સિવાયના બધા માઇનસ, તો માઇનસ. ત્યાર પછી સાઇન 270. 270 કહેતા કે 3π/2. ત્યાંથી માઇનસમાં હાલો છો એટલે કે તમે અહીંયાથી આમ સમઘડીમાં હાલો છો એટલે ત્રીજા ચરણની અંદર આવો છો. ત્રીજા ચરણમાં કોણ પ્લસ છે? ટેન અને કોટ. ટેન અને કોટ. તો અહીંયા સાઇન છે 270 વિધેય બદલે. સાઇનનું શું થઈ જાય? કોસ થીટા. ત્રીજા ચરણની અંદર ટેન અને કોટ જ પ્લસ છે, તો આ કેવા છે? માઇનસ. એટલે જવાબ એવો માઇનસ કોસ થીટા. ત્યાર પછી કોસ કેવા રહેશે? માઇનસ, કારણ કે ત્રીજા ચરણની અંદર છે, તો માઇનસ. 270 વિધેય બદલે એટલે કે સાઇન થીટા. ટેન 270 અંશ માઇનસ થીટા. તો ટેન ત્રીજા ચરણમાં ટેન કેવું છે? પ્લસ છે. બરાબર? પહેલાનું જોવાનું, પછી ફેરવા પછી નહીં જોવાનું. ટેન કેવા છે? પ્લસ છે. તો પ્લસ હોય ત્યારે શું થઈ જશે? પ્લસ. ટેન છે 270 અંશ છે એટલે વિધેય બદલી જાય. કોટ થીટા. સમજાય છે? દિમાગમાં ઉતરે છે કે નહીં? ન ઉતરતું હોય તો ફરી ફરીને એક વખત જોઈ લ્યો, તમને ખ્યાલ પડી જ જશે શું કહેવા માંગે છે. એકદમ ઇઝી થિયરી છે, આમાં કંઈ બહુ ખાસ છે નહીં. કાલ જે ભીણા એનો જ ઉપયોગ છે, સમઘડી અને વિષમઘડી. સાઇન 360. 360 એટલે 2π. 2π માઇનસ થીટા. 2π થી તમે ક્યાં હાલો છો? સમઘડી દિશામાં. સમઘડીમાં માઇનસ છે એટલે કોસ અને સેક 2 પ્લસ છે, બાકી બધા કેવા છે? માઇનસ. તો સાઇન 360 અંશ માઇનસ થીટા એટલે કે 360 વિધેય બદલે? ન બદલે. ખાલી કોને કોને બદલે? 90 અને 270. તો 360. તો આપણી પાસે રહી જશે સાઇન થીટા, પણ કેવા? માઇનસ. કારણ કે આમાં કોણ કોણ પ્લસ છે? ટેન અને કોટ. જોવાનું જ નહીં. ત્યાર પછી
કોસ 360 માઇનસ થીટા એટલે કે કોસ થીટા જ તે, પણ કયા ચરણમાં છે? 360 માઇનસ થીટા, 360 માઇનસ થીટા, 360 માઇનસ થીટા એટલે કે સમઘડી દિશામાં છે. તો માઇનસ લેવાના કે પ્લસ લેવાના? પ્લસ લેવાના. કેમ? તો કે ચોથા ચરણની અંદર કોસ અને સેક કેવા છે? પ્લસ છે. tan 360 માઇનસ થીટા, તો જવાબ આવશે tan થીટા. કેવા લેવાના? માઇનસ. હવે આપણે ચાલીએ વિષમ ઘડી દિશામાં. તો વિષમ ઘડી દિશામાં પ્લસ થતા જશે. જો 90 પ્લસ થીટા, તો 90 થી આમ પ્લસ હાલવાનું છે ને, પ્લસ હાલો છે, તો તમે પ્લસ હાલો ત્યારે કયા ચરણમાં વયા જશો? બીજા ચરણ. બીજા ચરણમાં કોણ કોણ પ્લસ છે? સાઇન અને કોસેક. તો સાઇન છે 90 એ વિધેય બદલે એટલે કે કોસ થીટા થઈ ગયું. પ્લસ લેવા માઇનસ ત્યારે કોને જોવાનું? સાઇન. સાઇન છે એ બીજા ચરણમાં કેવા છે? પ્લસ. તો આપણે લખી નાખવાનું પ્લસ. કોસ 90 પ્લસ, 90 પ્લસ એટલે બીજું ચરણ, બીજું કાંઈ નહીં. બીજા ચરણની અંદર કોસ કેવા છે? માઇનસ. 90 એ વિધેય બદલે સાઇન થીટા કેવા લેવાના? માઇનસ. કારણ કે કોસ છે એ બીજા ચરણની અંદર માઇનસ છે. ટેન બીજા ચરણની અંદર માઇનસ છે. 90 વિધેય બદલે કોટ થીટા કેવા લેવાના? માઇનસ. ચાલો ત્યાર પછી 180 પ્લસ, 180 પ્લસ હાલવાનું એટલે કે આમ વિષમ ઘડી દિશામાં. તો ત્રીજા ચરણમાં આવ્યા. ત્રીજા ચરણની અંદર કોણ કોણ પ્લસ છે? ટેન અને 180 વિધેય બદલશે નહીં. એમને મત લખી નાખીએ. હાલો પેલા સાઇન થીટા, કોસ થીટા, ટેન થીટા, માઇનસ અને પ્લસ આવ કરીએ. સાઇન છે ત્રીજા ચરણની અંદર માઇનસ એટલે જવાબ આવશે માઇનસ. કોસ ત્રીજા ચરણની અંદર માઇનસ તો જવાબ માઇનસ. ટેન ત્રીજા ચરણની અંદર પ્લસ તો અહીં જવાબ આવશે જવાબ પ્લસ. સિમ્પલ. ત્યાર પછી 270 પ્લસ, તો 270 પ્લસ આમ જશે એટલે કે આમે જે વિષમ ઘડિત દિશા છે, તો વિષમ ઘડિત દિશા છે એટલા માટે સાઇન. હવે ચોથા ચરણની અંદર કોસ અને કોણ પ્લસ છે? કોસ અને સેક. 270 પ્લસ થીટા છે. 270 વિધેય બદલે તો બધાને વિધેય બદલી નાખો. સાઇન ના શું થઈ જશે? કોસ થીટા. આના થઈ જશે સાઇન થીટા. આનું થઈ જશે કોટ થીટા. માઇનસ કે પ્લસ? સાઇન અને ટેન બે માઇનસ આવશે. કોસ કેવા આવશે? પ્લસ. કારણ કે આપણે કયા ચરણમાં છીએ? ચોથા ચરણની અંદર. તો સાઇન એટલે માઇનસ આવશે, કોસ એટલે પ્લસ આવશે, ટેન એટલે માઇનસ આવશે. ચલો હવે તો સિમ્પલ સમજાય જ ગયું હશે તમને. એમ છતાંય હવે છેલ્લું બાકી રહી ગયું મારે હું તમને કહું. સાઇન 360 પ્લસ થીટા, 360 પ્લસ થીટા, 360 પ્લસ થીટા. ક્યાં આવી ગયા? ઓલ ઇઝ પ્લસ. ઓલ ઇઝ પ્લસ. તો ઓલ ઇઝ પ્લસમાં આપણે આવી ગયા છીએ બધા. 360 વિધેય બદલે નહીં. ઈના એ જ મંડી પડો લખવા. સાઇન થીટા, કોસ થીટા, ટેન થીટા. કાંઈ જોવા જવાનું નથી. ઓલ ઇઝ પ્લસ. ઓલ ઇઝ પ્લસ. તો બધા કેવા આવશે? પ્લસ. તો મિત્રો આજે તમને આટલું જ શીખવ્યું છે. નેક્સ્ટ વર્ગની અંદર આપણે ત્રિકોણમિતિ વિધેયોના જે સૂત્રો છે એ જોવાના છીએ. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયો ગમે તો લાઈક કરી દો અને તમારા મિત્રોને પણ આવું સરસ કન્ટેન્ટ છે તમે શેર કરી દો. આજનો વર્ગ ન સમજાણો હોય તો ફરી વખત વિડીયો તમે જોઈ શકો છો. આઈ એમ ઓલવેઝ વિથ યુ.